नमस्कार विद्यार्थी मित्रों, श्री ब्रह्मानंद विद्या मंदिर चापेड़ा ऑनलाइन एज्युकेशन नी अंदर तमाम विद्यार्थी मित्रों हार्दिक स्वागत छे। हूँ टीएम पारकरा। आज आपणे विषय एसपी धोरण 12 विभाग पहेलो वाणिज्य पत्र व्यवहार एनी अंदर आपणे प्रकरण 4 विभाग पहेलानी अंदर प्रकरण 4 वीमा सेवा अंगेना पत्रों विभाग पहेलानुं चोथुं प्रकरण आपणे चाले छे। अनी पहेला आगळना विडियोमां घणी बधी आपणे जे माहिती आपी हती, घणा बधा पत्रोनी पण समजूती आपी हती। आजे आपणे आ विडियोनी अंदर नवा पत्रथी शरूआत करवानी छे, नवा पत्रोनी आ विडियोमां समजूती मेळवशुं। ई पहेला जे आपणे आगळना विडियोनी वात करी तो आगळना विडियोमां तमने पत्र व्यवहार विशे थोड़ीक माहिती अने बे पत्रोनी माहिती आपी हती। ए तमाम प्रकारनी माहिती आपी, तमाम प्रकारनी माहितीनी समजूती पण मैं आपी हती आगला विडियोनी अंदर। आ विडियोनी अंदर पण आपणे વીમાને લગતા પત્રો જે છે એ વીમાને લગતા પત્રોની સમજૂતી મેળવશું, એ પત્રોની સમજૂતી તમને આપશું આ વિડીયોની અંદર। તો તમામ આપણે સમજૂતી આ વિડીયોની અંદર આપવાની છે। તો આપણે આ વિડીયોની અંદર નવા પત્રોથી શરૂઆત કરી। વિદ્યાર્થી મિત્રો, ઓલરેડી તમારે જે સ્ક્રીન ઉપર જે આ પત્ર છે જ આપણે એની નવા પત્રથી જે શરૂઆત કરીએ એને સમજવાનો પ્રયત્ન કરીએ। તો पत्र छे अहीं त्रीजो पत्र आपणे शुरुआत करवानी छे। बंध पड़ेली वीमा पॉलिसी पुनः चालू करवा माटेनी जानकारी मेळवा अंगेनो पत्र। बंध पड़ेली वीमा पॉलिसी पुनः चालू करवा माटेनी जानकारी मेळवा अंगेनो पत्र आपणे आ पत्रनी अंदर समजूती मेळवानी छे। एनी अंदर हाजी मोहम्मद उस्मान गनी केरीवाळाने ख्याल आव्यो के छेल्ला बे वर्षथी तेमणे खरीदेल वीमा पॉलिसीनुं प्रीमियम भरवानुं रही गयुं छे। एवो एने ख्याल आव्यो के छेल्ला बे वर्षना समयगाळाथी तेमणे जे खरीदेल जे वीमा पॉलिसी हती, जे वीमानी पॉलिसी हती, ए पॉलिसीनुं प्रीमियम भरवानुं बाकी रही गयुं छे। एवो जे उदाहरणना अने एक्जाम्पलना पत्रनी अंदर उल्लेख करवामां विद्यार्थी मित्रो आव्यो छे, ते प्रीमियम भरवानुं बाकी रही गयुं छे। तेमना तरफथी पॉलिसी फरीथी चालू करवानी शक्यता जाणवा मागतो पत्र लखो। જે તેમના તરફથી જે પોલિસી ફરીથી ચાલુ થાય એ ચાલુ કરવાની શક્યતા છે એમાં જાણ કરતો, અથવા તો એ જાણવા માગે છે કે આ પોલિસી ફરીથી ચાલુ થઈ શકે એવી જાણવા માગતો પત્ર લખે કે જે આ પોલિસી બે વર્ષના સમયગાળા દરમિયાન જે આ પોલિસી બંધ છે એ પોલિસી પાછું ચાલુ કરવા એ ઈચ્છા ધરાવે છે, પાછી એ પોલિસી ચાલુ કરવા ઈચ્છા ધરાવે છે, એવું એને ખ્યાલ આવ્યો કે બે વર્ષથી અમે પ્રીમિયમ નથી ભર્યું, તો એ ફરીથી ચાલુ કરવાની શક્યતા જાણવા માગતો, એટલે એ જાણવા માગે છે કે આ પોલિસી ફરીથી ચાલુ થઈ શકે એ જાણવા માગતો પત્ર જે લખે છે। તો આ પત્રનો જે આપણે વિષયવસ્તુ જોયું, પત્રની જોયું, હવે આપણે પત્રની શરૂઆત કરશું। દરેક જે વિડીયોની અંદર આમ પત્રની શરૂઆત કરી એ જ રીતે પણ આપણે અહીંયા પણ એ જ રીતે પત્રની શરૂઆત કરશું, પત્ર સમજશું, જેથી કરીને શબ્દો ઉપર વિદ્યાર્થી મિત્રો વાક્ય રચના ઉપર ખાસમાં ખાસ ધ્યાન રાખજો। જ્યાં જ્યાં મને વધારાની માહિતીની આવશ્યકતા હશે ત્યાં હું ઓલરેડી વધારાની માહિતી આપતો જ જાઉં છું, તમને માહિતી આપવાનો પ્રયત્ન હું કરતો હોઉં છું। તો હવે આપણે પત્રની શરૂઆત કરી। અહીંયા હાજી મોહમ્મદ ઉસ્માન ગની કેરીવાળા જૂની મસ્જિદ સામે સ્ટેશન રોડ નવસારી 396-445। આ રીતના જ આપણે એડ્રેસ લખવાનું દર વખતેની જેમ રોડમાં બરાબર એક જ રોડમાં લખી એ જ રીતના
प्रथम जे आ रीतना हरोळमां अहींया आपणे चालशे, पण अहींया जे प्रथम हरोळनी अंदर जे रीते एड्रेस लखी, हूँ दर वखते तमने पत्रनी अंदर विद्यार्थी माहिती एटला माटे आपूं के तमे कोई भूल न करो, एटला माटे थई दर वखते जे आ पत्रनी अंदर आवी रीतना हूँ तमने माहिती आपतो जातो होउं छुं। तो आ रीतना लखवानुं। हवे पत्रनी तारीख जोईए विद्यार्थी मित्रों, पत्रनी तारीख ऑलरेडी अहीं लिखी छे 28 जुलाई 2017, 28 जुलाई 2017। केने पत्र लखे छे ई जोई, एने पण आवी रीतना व्यवस्थित आज रीतना जेम अहींया लाइन हरोळ छे ई ज रीतना जाळवी राखवानुं, अहींया चालशे आवी रीतना, आज रीतना आपणे जाळवी राखवानुं छे। हवे केने लखे छे कि मेनेजर श्री लाइफ इन्स्योरन्स कॉर्पोरेशन ऑफ इंडिया, मेनेजर श्री लाइफ इन्स्योरन्स कॉर्पोरेशन ऑफ इंडिया ने टेशन रोड शाखा नवसारी ने 396445 ने पत्र लखे छे। पत्र लखवानी शुरुआत करे छे जनाब, विषय छे, विषय बराबर आज रीतना बराबर वचोवच हाईलाइट करवानो। तमने दरेक पत्रनी अंदर हूँ जाण विद्यार्थी मित्रों करतो जाऊँ छूँ कि विषय बराबर हाईलाइट करवानो, सामेना व्यक्ति ने खबर पड़े कि आ विषय में संदर्भ हो तो संदर्भ पण हाईलाइट करवानो, आ रीतना कि आ संदर्भ आ विषय में ए व्यक्ति पत्र लिखो छे ए बराबर एने ख्याल आवी जाए, सरळताथी ख्याल आवी जाए, ए ज रीतना पत्र लखवानो होय छे, एटले ए रीतना हाईलाइट करवानो। तो हवे जोईए आगळ, विषय छे बंध पड़ेली वीमा पॉलिसी फरीथी चालू करवा माटेनी जानकारी मेळवा। बंध पड़ेली वीमा पॉलिसी फरीथी चालू करवा माटेनी जानकारी मेळवा माटे, એટલે બંધ પડેલી જે વીમા પોલિસી છે એ બંધ પડેલી વીમા પોલિસી ફરીથી ચાલુ કરવા માટેની જાણકારી જોઈએ છે, જાણકારીની એને આવશ્યકતા છે, એ જાણકારી મેળવવાનો પત્ર લખે છે, એવો વિષય વસ્તુની અંદર વિદ્યાર્થી મિત્રો ઉલ્લેખ કરવામાં આવ્યો છે। સંદર્ભ જીવન સંતોષ પોલિસી, પોલિસી નંબર પણ આપ્યા છે, જે જે વિગત હોય પોલિસી કઈ સંદર્ભ જીવન સંતોષ પોલિસી, જે બધી વિગત તમામ વિદ્યાર્થી મિત્રો આપણે પત્રની અંદર ઉલ્લેખ કરવાનો છું, દરેક વિડીયોની અંદર તમને જાણ કરું છું, તમને સૂચના માહિતી આપતો હોઉં છું કે જીવન સંતોષ પોલિસી નંબર આ રીતના બધું આ રીતના વ્યવસ્થિત જે પત્રની અંદર જેટલો બી વ્યવસ્થિત ઉલ્લેખ થાય એટલો પત્ર વ્યવસ્થિત, અને આપણે ખાસમાં ખાસ તો યાદ રાખવું જ જોઈએ કે વાણિજ્ય પત્ર વ્યવહાર છે આપણે, તો એની અંદર બધી વિગતો વ્યવસ્થિત રીતે હોય છે, એટલે એ પણ યાદ રાખવું। હવે આ સંદર્ભ અને વિષયવસ્તુ આપણે જોયું, હવે આપણે પત્રની જે પ્રથમ પેરેગ્રાફ છે એ પત્રનો પ્રથમ પેરેગ્રાફની અંદર શું ઉલ્લેખ કર્યો છે, પ્રથમ પેરેગ્રાફમાં કેવી માહિતી આપી છે, એ પ્રથમ પેરેગ્રાફની માહિતી આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ, મેળવવાની જે માહિતી મેળવવાની પ્રયાસ કરીએ। તો પ્રથમ જે પેરેગ્રાફની વાત કરીએ તો ઉપરોક્ત બાબતે જણાવવાનું કે મેં 2013માં જીવન સંતોષ પોલિસી લીધેલ છે, બે હજાર તેરની સાલમાં, બરાબર જે ઉલ્લેખ કર્યો ક્યાં સાલમાં લીધી, કઈ સાલમાં જે પોલિસી લીધી અને કઈ પોલિસી, એ તમામ બાબતનો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉલ્લેખ કર્યો છે। આપણે બી પત્ર ગમે ત્યારે લખતા હોય, પત્ર જ્યારે સમજતા હોય તો આ રીતના આપણે ઉલ્લેખ કરવાનો હોય છે, ગમે ત્યારે કે વીમાનો પત્ર જ્યારે લખવાનો થાય સમજવાનો થાય તો આ રીતના આપણે જાણ કરવાની હોય છે વિદ્યાર્થી મિત્રો, આપણે ઉદાહરણનો એક્ઝામ્પલનો પત્ર સમજી છીએ એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ। ઉપરોક્ત બાબતે જણાવવાનું કે મેં 2013માં જીવન સંતોષ પોલિસી લીધેલ છે, ત્યારબાદ ત્રિમાસિક પ્રીમિયમ ચૂકવવાની મુદત હેઠળ, કેવું પ્રીમિયમ એ પણ ઉલ્લેખ કર્યો, ત્રિમાસિક પ્રીમિયમ ચૂકવવાની મુદત હેઠળ 2 વર્ષ માટે નિયમિત રીતે પ્રીમિયમ પણ ભર્યા છે, ત્રિમાસિક પ્રીમિયમ જે ચૂકવવાની મુદત હતી એ મુદત હેઠળ 2 વર્ષ માટે નિયમિત, 2 વર્ષના સમયગાળા માટે નિયમિત રીતે પ્રીમિયમ ભર્યું છે, એવો પણ પત્રની અંદર ઉલ્લેખ કર્યો કે 2 વર્ષનો જે સમયગાળો હોય એ 2 વર્ષના સમયગાળા દરમિયાન નિયમિત રીતે આ વ્યક્તિએ જે પોલિસીનું જે પ્રીમિયમ છે એ પ્રીમિયમ ભરેલું છે, ત્રિમાસિક જે પ્રીમિયમ ચૂકવવાની મુદતની હેઠળ જે ભરવામાં આવ્યું છે એ નિયમિત રીતે પણ જે પ્રીમિયમ ભરેલું છે, એવું જે પત્ર વ્યવહારના વિદ્યાર્થી મિત્રો પ્રથમ પેરેગ્રાફમાં પહેલા પેરેગ્રાફમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે। હવે ત્યારબાદ આપણે બીજા પેરેગ્રાફમાં પત્ર વ્યવહારમાં શું ઉલ્લેખ કર્યો છે, બીજા પેરેગ્રાફની અંદર કેવા પ્રકારની માહિતી આપી છે એને મેળવવાનો પ્રયાસ કરીએ, એને માહિતી જાણવાનો આપણે પ્રયાસ કરીએ।
तो 2015 में 2015 में हज करवा गया पछी जे हज करवा गया पछी केटला प्रीमियम भरवाना बाकी रही गया छे એવું કે હજ કરવા ગયા એટલે ઘણા બધા એમ કહે છે કે કેટલાક પ્રીમિયમો જે ભરવાના બાકી રહી ગયા હોવાથી ઉપરોક્ત પોલિસી જે છે ઉપરોક્ત જેની પોલિસી નંબર આપ્યા છે એ ઉપરોક્ત પોલિસી આપના તરફથી બંધ કરવામાં આવી છે એટલે પોલિસી બંધ થઈ ગઈ છે પ્રીમિયમ નથી ભર્યું એટલા માટે થઈને પોલિસી બંધ થઈ ગઈ છે એટલે તો બંધ કરવામાં આવી છે એવો પત્રની અંદર ઉદાહરણના પત્રોની અંદર જે એક્ઝામ્પલના પત્રોની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઉપરોક્ત પોલિસી જે બંધ કરવામાં આવી છે તે વિશેનો પત્ર પણ મળ્યો જે પોલિસી બંધ થઈ વીમો બંધ થયો એ વિશેનો પત્ર આ વ્યક્તિને જે મળ્યો છે આ વ્યક્તિને એ પત્ર મળી ગયો છે એવો પણ ઉદાહરણના એક્ઝામ્પલના પત્રમાં એ ઉલ્લેખ કરે છે મારે પોલિસી ફરીથી ચાલુ કરાવી છે અને એ ફરીથી આ પોલિસી ચાલુ કરાવવા માગે છે કે ફરીથી આ પોલિસી મને ચાલુ થાય એ ચાલુ પણ કરાવી છે તો તે માટે મને નીચે મુજબની માહિતી આપી મદદ કરવા વિનંતી જે નીચે મુજબ આપણે પત્ર વ્યવહારમાં ઓલરેડી જે માહિતી આપી છે એ મુજબની માહિતી એને જે જોઈએ છે એ મુજબની માહિતીની મદદ એ માગે છે કે મદદ કરો કે આ પ્રકારની માહિતી મારે આવશ્યકતા છે આ પ્રકારની માહિતીની મારે જરૂરિયાત છે એવો પત્રના જે ઉદાહરણના પત્રના જે એક્ઝામ્પલના પત્રના જે બીજા પેરેગ્રાફની અંદર વિદ્યાર્થી મિત્રો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તો આપણે જોયો હવે નીચેની પ્રકારની માહિતીની મદદ જોઈ છે નીચેની પ્રકારની જે જે માહિતી આપી છે એ પ્રકારની મદદની અપેક્ષા આ વ્યક્તિ જે રાખે છે મેનેજરશ્રી લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પાસેથી સ્ટેશન રોડ શાખા જે નવસારી પાસેથી એ અપેક્ષા રાખે કે આ પ્રકારની જે માહિતી મને આપવા વિનંતી તો શું માહિતી છે એ જોઈ છેલ્લે પ્રીમિયમ ભર્યાની તારીખ સૌ પ્રથમ માહિતીની કઈ એને આપી કે છેલ્લે જે પ્રીમિયમ ભર્યું હોય એ છેલ્લે પ્રીમિયમ ભર્યાની તારીખ બીજું કેટલા હપ્તા બાકી છે જે હપ્તા નાણાકીય હપ્તા કે જે હપ્તા મારે ભરવાના બાકી હોય જે સમયગાળામાં હું ભરી નથી શક્યો એ કેટલા હપ્તા બાકી છે એની માહિતી જોઈ છે કુલ કેટલી રકમ ભરવાની રહેશે કેટલી નાણાકીય રકમ ભરવાની રહેશે એની પણ જે માહિતી જોશે બાકી રકમ પર કેટલું વ્યાજ લાગે જે રકમ મારે પ્રીમિયમની પોલિસીની જે પ્રીમિયમ ભરવાનું છે તો બાકી રકમ છે તો બાકી રકમ ઉપર કેટલું વ્યાજ લાગે એની પણ જે રકમની જોઈ છે વ્યાજ માફીની કોઈ સ્કીમ છે એટલે આમાંથી કોઈ વ્યાજ માફી મળે ખરા એવી કોઈ સ્કીમ હોય તો એની પણ માહિતી જણાવો એની પણ માહિતી આપશો છેલ્લે ક્યાં કાગળિયા દસ્તાવેજ રજૂ કરવાના રહેશે જે જે કાગળિયા હોય દસ્તાવેજ હોય કે રજૂ કરવાની હોય તો એની પણ વિગત દર્શાવો જો વિદ્યાર્થી મિત્રો એ ખાસ ધ્યાન આપજો કે જ્યારે માહિતી માગતા હોય જ્યારે માહિતીની આવશ્યકતા હોય તો માહિતી તો ઘણી બધી આપણે ખબર તમને ખ્યાલ હોય કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનની જ વાત કરી તો ઘણી બધી માહિતી અહીંયા મળતી હોય પણ આપણે અથવા તો જે આ ઉદાહરણના પત્રના સંદર્ભમાં એક્ઝામ્પલના પત્રના સંદર્ભમાં જ વાત કરી તો આ વ્યક્તિને અહીંયા તમે જુઓ તો આટલી જ માહિતીની જરૂર હતી તમામ મુદ્દા આ રીતના એને લખ્યા છે શું કામ એમ કે સામે જે મેનેજરને આ પત્ર મળે મેનેજરને આ પત્ર પ્રાપ્ત થાય તો એને ખબર પડે કે આ વ્યક્તિને આટલી માહિતીની વધુ આવશ્યકતા છે એટલે એટલી જ માહિતી તમને જરૂરિયાતો આવશ્યકતા હોય એટલી માહિતી તમને આપે એટલે આ જ રીતના જ્યારે પત્ર વિદ્યાર્થી મિત્રો લખતા હોય ત્યારે જે જે માહિતી હોય એનો સ્પષ્ટ પત્રની અંદર ઉલ્લેખ કરવાનો હોય છે જેટલો સ્પષ્ટ ઉલ્લેખ કરો એટલી તમને સચોટ સારી અને વિશ્વસનીય જે માહિતી પ્રાપ્ત થતી હોય છે એટલે આ રીતને તમે જુઓ એને આટલી જે વિગતો ઓલરેડી આપી દીધી છે પોઈન્ટ વાઇઝ એ પોઈન્ટ વાઇઝ વિગત આપી કે આટલી માહિતી મને જે આપવો તો મને માહિતીમાં ખ્યાલ આવે કે શું શું મારે આગળની કાર્યવાહી કરવાની એવી ઉદાહરણના કે એક્ઝામ્પલના જે પત્રની અંદર ઉલ્લેખ કરવામાં વિદ્યાર્થી મિત્રો આવ્યો છે તો આટલી માહિતીની આવશ્યકતા છે એને સ્પષ્ટપણે જે પત્રની અંદર જ જે ઉલ્લેખ કરેલો છે તો આ રહેશે ઉપરોક્ત માહિતી આપવાની મહેરબાની કરશો કે જે ઉપરોક્ત જે પત્રની અંદર જે લખી છે પત્રની અંદર જે જે માહિતી લખી છે એ માહિતી આપવાની મહેરબાની કરશો એવો જે પત્રના છેલ્લા જે પેરેગ્રાફ છે છેલ્લા પેરેગ્રાફની અંદર પણ જે વિદ્યાર્થી મિત્રો ઉલ્લેખ કર્યો છે કે ઉપરોક્ત માહિતી આપવાની મહેરબાની કરશો જરૂરિયાત મુજબની વાત કરવામાં આવે તો જરૂરિયાત મુજબ સહી સિક્કા માટે આપની ઓફિસે આવવા હું પણ તૈયાર છું જો જરૂરિયાત હોય આપને આવશ્યકતા હોય તો આપને આવશ્યકતા મુજબ જે સહી સિક્કા માટે આપની ઓફિસે આવવું પડે આપની ઓફિસે આવવા પડે તો ઓફિસે આવવા પણ હું તૈયાર છું એવો પણ જે ઉલ્લેખ કર્યો છે ઝડપથી જવાબ પાઠવી
ઉપયોગ કરશો, ઝડપથી જે જવાબ પાઠવો એવી અપેક્ષા રાખે છે, કે ઝડપથી જે જે માહિતી મેં આ પત્ર વ્યવહારની અંદર માહિતી છે, જે જે પત્ર વ્યવહારની અંદર ઉલ્લેખ કર્યો છે એ ઝડપથી જવાબ પાઠવી ઉપકૃત કરશો એવું જે પત્રના છેલ્લા પેરેગ્રાફમાં છેલ્લી લીટીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ રીતના છેલ્લે આપનો વિશ્વાસ શું, નીચે સિગ્નેચર ઉસ્માન ગની કેરીવાળા જે આ પત્ર લખ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર જે પ્રથમ પત્ર અહીંયા જોયો, આ રીતના તમામ પ્રકારની જે માહિતી જે પત્રની અંદર હતી એ તમને સમજાવી, નાનામાં નાની માહિતી જે હતી એ નાનામાં નાની માહિતી પણ આ પત્રની અંદર સમજાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. જ્યાં જ્યાં વિશેષ પ્રકારની માહિતીની આવશ્યકતા હતી એ આ પત્રની અંદર મેં વિશેષ પ્રકારની માહિતી પણ વિદ્યાર્થી મિત્રો તમને આપી છે. હવે નેક્સ્ટ આના પછી બીજો પત્ર જે આ વિડીયોમાં જોવાનો છે એને જોવાનો પ્રયત્ન કરીએ. એ આપણે પત્ર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો જે આ વિડીયોની અંદર પત્ર આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, ચોથો પત્ર છે, વીમા પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવાની વિનંતી કરતો પત્ર. વીમા પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવાની વિનંતી કરતો જે પત્ર છે એ વિનંતી કરતો પત્ર આપણે જોશું. શ્રી વિજય ટંડેલ પોતે ખરીદેલ વીમા પોલિસી માટે મંજૂર કરેલ પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવા ઈચ્છે છે. જે મંજૂર કરેલ પ્રીમિયમ છે એ પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવા ઈચ્છે છે, ફેરફારની ઈચ્છા શક્તિ ધરાવે છે. તેમના વતી વીમા કંપનીને પત્ર લખો. તેમના વતી જે છે આપણે વીમા કંપનીને પત્ર લખવાનો છે કે પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવા ઈચ્છા ધરાવે છે. તો આપણે પત્રની શરૂઆત કરી, પત્રમાં શું શું ઉલ્લેખ છે એ શરૂઆત કરી. મોસ્ટ ઓફ તમને માહિતીનો ખ્યાલ છે, છતાં પણ જ્યાં જ્યાં એવી આવશ્યકતા લાગશે, જ્યાં જ્યાં જેવી જરૂરિયાત લાગશે વધારાના માહિતીની, એ વધારાની માહિતી હું તમને અહીંયા પત્રની અંદર જ્યાં જ્યાં મને એવું લાગે ત્યાં હું તમને દરેક વખતે દરેક વિડીયોની અંદર દરેક જે પત્રની અંદર તમને માહિતી હું હંમેશની માટે આપતો જ જાઉં છું. અહીંયા પણ એવું લાગશે, અહીંયા માહિતી આપશે. બાકી જે આપણે પત્રની શરૂઆત કરીએ, વિજય ટંડેલ લાંબી ખાડી નજીક બંદર રોડ માંગ રોડ 362 આ જ રીતના એડ્રેસ લખવાનું. હરોળમાં જ આપણે આગલા પત્રોની અંદર પણ વાત કરી, છતાં પણ તમને માહિતી પાછી આપી દઉં કે તમને બરાબર માહિતી ખ્યાલ આવે, બરાબર પત્રનો પણ ખ્યાલ આવે, એટલા માટે વારંવાર હું માહિતી આપું છું. અહીંયા આપણે આમ ચાલે પણ શરૂઆતમાં જ્યારે પત્ર લખતા હોય ત્યારે આ જ પ્રકારની માહિતી લખવાની. હવે પત્રની તારીખ જોઈએ, 18 નવેમ્બર 2017 કેને પત્ર લખે છે વિજય ટંડેલ? તો કે મેનેજર શ્રી ભારતીય જીવન વીમા નિગમ ટાવર નજીક માંગરોળ. એને જે પત્ર લખે છે વિજય ટંડેલ. હવે પત્રની જે આપણે શરૂઆત કરી એ જ રીતના અહીંયા પણ એડ્રેસ તમે જુઓ, આ જ રીતના લખવાનું તમને ખ્યાલ જ છે, છતાં પણ હું તમને માહિતી અહીંયા ચાલે આપણે આવી રીતના, પણ શરૂઆત જ્યારે લીટી નીકળતા આ રીતના લખવાનું. બાકી તમને બધો ખ્યાલ છે એટલે વધારે હું માહિતીની અહીંયા આપતો નથી અને ડાયરેક્ટ પત્રની આપણે શરૂઆત કરીએ. સાહેબ શ્રી વિષય જોઈ લઈ, આ જ રીતના બરાબર પત્રની વચ્ચોવચ હાઇલાઇટ કરવાનો જેથી સામેના વ્યક્તિને ખ્યાલ આવે, સંદર્ભ હોય તો સંદર્ભ હાઇલાઇટ કરવાનો. આપણે જે હાઇલાઇટ કરે એ તમામ તમને ખ્યાલ છે, છતાં પણ જ્યાં જ્યાં પત્રની જે શરૂઆત કરું તો હું છતાં પણ માહિતી તમને આપતો જાઉં છું. તો વિષય છે વીમા પ્રીમિયમ મુદતમાં ફેરફાર કરવાની વિનંતી. વીમા પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવાની વિનંતી. સંદર્ભ છે જીવન પ્રમોદ પોલિસી નંબર, જ્યાં ઓલરેડી આપેલા જ છે,
जीवन प्रमोद पॉलिसी नंबर पण ऑलरेडी आपेला छे। आ रीतना विषय संदर्भ हाईलाइट कर्यो। हवे सौ प्रथम प्रथम पेरेग्राफनी अंदर शू उल्लेख कर्यो, प्रथम पेरेग्राफ में जे कई रीतना उल्लेख कर्यो छे पत्र व्यवहार नो एनी आपणे जानकारी मेळवी लई, एनी माहिती मेळवी लई, एटले तमने वधारे पड़तो पत्रनी अंदर ख्याल आवशे, वधारे पड़ती जे माहिती मळशे। तो उपरोक्त विषय जणावानुं કે મેં 2012માં જીવન પ્રમોદ પોલિસી લીધેલ છે। ઉપરોક્ત વિશે એવું જણાવે છે કે મેં 2012ના વર્ષમાં 2012ની સાલમાં જીવન પ્રમોદ પોલિસી લીધેલ છે, એવો જે ઉલ્લેખ કર્યો કે જીવન પ્રમોદ પોલિસી લીધેલ છે। ત્યારબાદ નિયમિત રીતે પ્રીમિયમ પણ ભર્યા છે, નિયમિત રીતે સમયગાળામાં સહી સંદર્ભમાં જે કાંઈ નાણાકીય રકમ જે નિયમિત રીતે ભરવાની હોય એ તમામ જે નિયમિત રીતે પ્રીમિયમ પણ ભર્યા છે એવી પ્રથમ લીટીમાં પ્રથમ જે પેરેગ્રાફની અંદર જે વિજય ટંડેલ છે એ ઉલ્લેખ કરે છે। હવે એના પછીનો જે પેરેગ્રાફ છે, બીજો પેરેગ્રાફ, એની આપણે ઉલ્લેખ જોઈએ, એની માહિતી આપણે જોઈએ, એની અંદર કેમ માહિતી આપી છે એનો પણ આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ। તો આ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે પેરેગ્રાફ પણ પાડવાનો હોય એ તમને ખ્યાલ જ છે, છતાં પણ તમને હું ઘણીવાર માહિતી આપું કે તમને વધુ પડતો ખ્યાલ પડે એટલા હેતુથી, એવા હેતુથી જે માહિતી આપતો હોઉં છું। તો આ રીતના પેરેગ્રાફ આ જ રીતના આપણે પાડી અને બીજા પેરેગ્રાફની સમજવાની માહિતી મેળવવાની જે આપણે જે આગળ માહિતી લેવાનો પ્રયત્ન કરીએ। તો પોલિસી ખરીદતી વખતે તે સમયના મારા સંજોગોને ધ્યાનમાં રાખીને, જ્યારે પોલિસી ખરીદી તે વખતનો સમયના જે મારા સંજોગોને ધ્યાનમાં રાખીને મેં અર્ધવાર્ષિક પ્રીમિયમ ચૂકવવાનો વિકલ્પ સ્વીકાર્યો હતો। અર્ધવાર્ષિક પ્રીમિયમ ચૂકવવાનો વિકલ્પ સ્વીકાર્યો, જે જે પોલિસીની અંદર વિકલ્પો હોય, જે ભારતીય જીવન વિમા નિગમ જે સુવિધાઓ ગ્રાહકને કે વીમાધારકોને આપતી હોય એ જ રીતે એવું જે વિજય ટંડેલેમાં ઉલ્લેખ કરે બીજા પેરેગ્રાફની અંદર કે પોલિસી ખરીદતી વખતે, જ્યારે પોલિસીની ખરીદી કરી તે સમયે મારા સંજોગોને ધ્યાનમાં રાખી, એટલે એ વ્યક્તિના સંજોગોને ધ્યાનમાં રાખીને મેં અર્ધવાર્ષિક જે પ્રીમિયમ ચૂકવવાનો વિકલ્પ સ્વીકાર્યો હતો, એ પોતે સ્વીકાર્યો હતો, એવી જે બીજા પેરેગ્રાફની પ્રથમ લીટીમાં જે ઉલ્લેખ કરવામાં આવે છે। આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે નાણાંની સગવડતા થતાં મને વાર્ષિક મુદત અનુકૂળ છે। હવે જેમ કહે છે કે નાણાંની જે સગવડ થતાં મને વાર્ષિક મુદત હોય એ વાર્ષિક મુદત અનુકૂળ છે, એવો જે બીજા પેરેગ્રાફમાં જે વિજય ટંડેલ છે એ ઉલ્લેખ કરે છે। હું સમજું છું કે તે મુજબ વર્ષમાં એક વખત સામટી રકમ પ્રીમિયમ તરીકે ચૂકવતા એકંદરે પ્રીમિયમની રકમ ઘટે છે, એવો પણ ઉલ્લેખ કરે છે કે હું સમજું છું કે વર્ષમાં એક વખત સામટી એટલે મોટી રકમ, એ મોટી રકમ પ્રીમિયમ તરીકે ચૂકવતા, જે પ્રીમિયમ ચૂકવતા એકંદરે પ્રીમિયમની રકમ, જે એકંદરે વાત કરે સમયને સંદર્ભ જોઈએ, એકંદરે શબ્દો અને વાક્યરચના ઉપર વિદ્યાર્થી મિત્રો જેટલું બી તમે ધ્યાન આપશો, જેટલી તમે આમાં ધ્યાન રાખશો એટલી વધારે પત્ર તમને સમજાશે, વધારે માહિતી તમને સમજવામાં મળશે। એટલે એવું લખે કે હું સમજું છું કે એ મુજબ વર્ષમાં એક વખત સામટી એટલે મોટી રકમ પ્રીમિયમ તરીકે ચૂકવતા એકંદરે પ્રીમિયમની રકમ છે એ ઘટે છે, એવો ઉલ્લેખ કર્યો છે। મને એજન્ટ દ્વારા સમજાવ્યા મુજબ મારે પ્રીમિયમ પેટે વાર્ષિક મુદતનો વિકલ્પ અનુસાર, જ્યાં નાણાકીય રકમ પણ આપેલ છે કે એજન્ટ જે હોય એ વીમા પોલિસીના એજન્ટ દ્વારા સમજાવ્યા, એ પાસેથી માહિતી લીધી, એજન્ટ પાસેથી પણ જે માહિતી મેળવી, એ એજન્ટ પાસેથી જે માહિતી મેળવ્યા બાદ, માહિતી દ્વારા સમજ્યા બાદ, માહિતી સમજાવ્યા મુજબ જે એજન્ટે જે પોલિસી પ્રમાણે જે નીતિ નિયમ પ્રમાણે ધારાધોરણ પ્રમાણે જે માહિતી મુજબ મારે જે પ્રીમિયમ પેટે વાર્ષિક મુદતનો વિકલ્પ અનુસાર, જે વાર્ષિક મુદત જે છે એ વાર્ષિક મુદતના વિકલ્પ પ્રમાણે જે રકમ નાણાકીય રકમ લખેલી છે એ જેટલી ચૂકવવાની થાય છે એ પણ જે ઉલ્લેખ કર્યો છે, જે મારા માટે શક્ય છે એવો ઉલ્લેખ કર્યો છે, એ ઉદાહરણના એક્ઝામ્પલના પત્રમાં એવો પણ જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ માટે શક્ય પણ છે, તો એવું શક્યતા પણ દર્શાવે છે। તો આ પોલિસીમાં જો આ મુજબનો ફેરફાર શક્ય હોય, આ જ પોલિસી જે કાર્યરત છે જે ચાલુ છે એ જ પોલિસીની વાત કરે, શબ્દો ઉપર જે વાક્યરચના ઉપર ખાસ જે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, ખાસ ધ્યાનની ઉપર જે ધ્યાન આપજો,
તમને એટલે વધારે માહિતી સમજાશે, વધુ પડતી માહિતી સમજાશે, વધુ પડતો ખ્યાલ અહીંયા આવશે. એટલે એવો પણ ઉલ્લેખ કર્યો છે કે જો આ પોલિસીમાં મુજબનો ફેરફાર શક્ય હોય, જો શક્ય હોય તો એ સત્વરે કરવા વિનંતી કરે છે, એવો વિનંતી કરે છે કે જો આ મુજબનો પોલિસીમાં મુજબનો ફેરફાર જો શક્ય હોય, થઈ શકતો હોય, જો નીતિ નિયમ ધારાધોરણ મુજબ હોય તો તાત્કાલિક જે સત્વરે કરવા એવી વિનંતી જે બીજા પેરેગ્રાફના ઉદાહરણના એક્ઝામ્પલના પત્રમાં કરે છે, એવો જ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક્ઝામ્પલના પત્રમાં, ઉદાહરણના પત્રમાં છેલ્લો જે પેરેગ્રાફ જોઈ લઈ, છેલ્લા પેરેગ્રાફની જે માહિતી મેળવી લઈ, એટલે આપણને ત્યારથી વધારે કંઈ ખ્યાલ આવે કે કયા પ્રકારની માહિતી મેળવે. જરૂર જણાય, આવશ્યકતા જણાય તો હું ઓફિસે આવી કાર્યવાહી પતાવી જઈશ. જે જે કાર્યવાહી કરવાની હોય, જે જે કાર્યવાહી તમારા નીતિ નિયમ ધારાધોરણ મુજબ કરવાની હોય, એ જરૂર જણાય તો ઓફિસે આવવા પણ તૈયાર છે. એવી પણ અહીંયા જે ઉલ્લેખ જે છેલ્લા પેરેગ્રાફની અંદર જે કહે છે કે જે આવશ્યકતા હોય, જરૂર હોય તો એ કાર્યવાહી, જે જે આવશ્યકતા હોય, ઓફિસની જે કાંઈ નીતિ નિયમ હોય, ભારતીય જીવન વીમા નિગમના જે જે કાંઈ નીતિ નિયમ હોય, એ કાર્યવાહી પતાવી જશે, ઓફિસે આવવા, રૂબરૂ આવવા એ પણ તૈયાર છે. આપના ઝડપી વળતા જવાબની અપેક્ષા રાખે કે તમે જે મેં માહિતી માંગી છે એની ઝડપથી મને જવાબ આપો, ઝડપથી એને પ્રત્યુત્તર આપો, એવો જે પત્રના એક્ઝામ્પલના અને ઉદાહરણના પત્રના જે છેલ્લા પેરેગ્રાફમાં અને છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે, છેલ્લે આભાર કરી અને પત્ર વ્યવહાર પૂર્ણ કરે છે વિદ્યાર્થી મિત્રો. અને છેલ્લે આ રીતના આપણે ઓલરેડી જે હોય છે કે આપનો વિશ્વાસુ જે સય વિજય ટંડેલ, તો આ રીતના જે પત્ર જે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને જે વીમા પ્રીમિયમ મુદતમાં ફેરફાર કરવાની વિનંતી કરતો પત્ર હતો, બરાબર સંદર્ભ પણ આપણે સમજવો જોઈએ, પત્ર કયા સંદર્ભમાં છે એનું પણ ખાસ વિદ્યાર્થી મિત્રો કાળજી લેવી જોઈએ. એટલે એ આપણે કયો હતો કે વીમા પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરતો વિનંતી કરતો પત્ર આપણે સમજ્યા. એટલે વિનંતી કરતો જે પત્ર હતા એની આપણે આમાં સમજૂતી મેળવી છે. તો આ પત્ર આપણે બીજો પણ પૂર્ણ કરશું. હવે એક ત્રીજો પત્ર આપણે સમજવાનો છે, અહીંયા એ સમજી લઈએ. ત્રીજો પત્ર જ્યાં ઓલરેડી તમારી સ્ક્રીન ઉપર દેખાય એને સમજવાનો પ્રયત્ન કરશું. તો વિદ્યાર્થી મિત્રો, હજી એક આપણે આ વિડીયોની અંદર પત્ર સમજીએ. તો વીમાધારકનું મૃત્યુ થતાં તેની પોલિસી પર મળવાપાત્ર રકમ મેળવવા અંગે વીમાધારકના વારસદાર વતી લખાતો પત્ર. સંદર્ભ વિદ્યાર્થી મિત્રો ખાસ સમજો કે વીમાધારકનું મૃત્યુ થતાં તેની પોલિસી પર મળવાપાત્ર રકમ મેળવવા અંગે વીમાધારકના વારસદાર વતી જે પત્ર લખે છે, વારસદાર વતી પત્ર લખવામાં આવે છે. આ ઉદાહરણનો એક્ઝામ્પલનો પત્ર છે, એ પણ વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ હોય છે. જે જે આપણે પત્ર સમજી છીએ માત્ર વિદ્યાર્થી મિત્રો માહિતી માટે તમને કહી દઉં, ઉદાહરણના અને એક્ઝામ્પલના પત્રો સમજતા હોય છે. આ તો માત્ર ઉદાહરણ છે, એક્ઝામ્પલ છે એ પણ આપણે ખાસ યાદ રાખવું જોઈએ. શ્રી બ્રેડન ફ્રેન્ક વતી તેમના પિતાશ્રી એન્ટોની ફ્રેન્કના મૃત્યુ બાદ તેમની પોલિસીની મળવાપાત્ર રકમ મેળવવા LIC ઓફ ઇન્ડિયાને પત્ર લખે છે. શ્રી બ્રેડન ફ્રેન્ક વતી તેમના પિતાનું નામ છે એન્ટોની ફ્રેન્કના મૃત્યુ બાદ તેમની પોલિસીની જે મળવાપાત્ર હોય, જે મળવાપાત્ર રકમ, એ રકમ મેળવવા માટે LIC ઓફ ઇન્ડિયાને પત્ર લખવામાં આવે છે. આ રીતના પત્ર લખે છે. તો હવે આપણે પત્રની શરૂઆત કરશું. જ્યાં જ્યાં માહિતીની આવશ્યકતા હોય ત્યાં હું તમને માહિતી આપતો જઈશ. જ્યાં જ્યાં આવશ્યકતા પડશે વધારાની માહિતીની ત્યાં હું વધારાની માહિતી પણ તમને આપતો જઈશ. તો પત્રની હવે શરૂઆત કરીએ. બ્રેડન ફ્રેન્ક B 207 રિંગલ એવન્યુ રાઘવ પેટ્રોલ પંપ સામે શ્યામજી કૃષ્ણ વર્મા રોડ જામનગર 361001. આ જ રીતના આપણે એડ્રેસ સરનામું લખવાનું. એટલે એ પણ ધ્યાન રહે. આપણે દર વખતે હું તમને કહેતો જ જાઉં છું, તમને માહિતી પણ છે છતાં પણ જે માહિતી તમને મળે એટલા માટે હું કહું છું. પત્રની તારીખ છે 5 ડિસેમ્બર 2017. પત્રની તારીખ કઈ છે વિદ્યાર્થી મિત્રો? 5 ડિસેમ્બર 2017. કેને પત્ર લખે છે?
मैनेजर श्री LIC ऑफ इंडिया, मैनेजर श्री LIC ऑफ इंडिया, ब्रांच नंबर 205, ब्रांच नंबर 205, जामनगर 3160001, 3160001 ने पत्र लखे छे। आज रीतना एड्रेस लखवानुं, ये पण तमने ख्याल छे, आज रीतना अहींया पण आवी रीतना चालशे बे, पण शरूआतनी जे बे हरोळ छे आवी रीतना ए बराबर लखवानी। हवे आपणे पत्रनो विषय अने संदर्भ आवी बराबर वच्चे हाईलाइट करवानुं छे। आ रीतना जे पत्रमां तमे जोई शको छो, जोवो छो, ए ज रीतना आपणे हाईलाइट करवानुं छे। विषय अने संदर्भ पत्रनो जोई ले, पछी आपणे पत्र समजवानो प्रयत्न करशुं। विद्यार्थी मित्रो, तो सौ प्रथम विषय अने संदर्ભ જોઈ લઈએ। તો વિષય છે આ રીતના વચ્ચોવચ્ચ હાઈલાઇટ કરવાનો, વીમાધારકના મૃત્યુ બાદ તેની પોલિસી પર મળવાપાત્ર રકમ મેળવવા, વીમાધારકના મૃત્યુ બાદ તેની પોલિસી પર મળવાપાત્ર રકમ મેળવવા, સંદર્ભ જીવન ઉત્સાહ પોલિસી, પોલિસી નંબર ઓલરેડી આપ્યા છે, સંદર્ભ હજી એકવાર રિપીટ કરું છું, જીવન ઉત્સાહ પોલિસી, પોલિસી નંબર ઓલરેડી અહીંયા આપ્યા છે, શું શી જાય શરૂઆત કરી છે, શ્રી ઉપરોક્ત પોલિસી ધારક, હવે પત્રની જે પ્રથમ લીટીની આપણે જે પ્રથમ પેરેગ્રાફની શરૂઆત કરી છે, ખાસ વિદ્યાર્થી મિત્રો શબ્દો ઉપર વાક્યરચના ઉપર ધ્યાન રાખજો। હજી એકવાર કહી દો, ઉદાહરણનો એક્ઝામ્પલનો આ પત્ર છે, જે જે વિડીયોની અંદર તમામ આગળના વિડીયોની અંદર પણ જે જે પત્ર સમજાય એ માત્ર ઉદાહરણના અને એક્ઝામ્પલના પત્રો આપણે સમજતા હોઈએ છીએ, આપણે માહિતી માટે સમજતા હોઈએ છીએ, આ પણ પત્ર માહિતી માટે સમજીએ છીએ। તો હવે પત્રની આપણે જાણકારી મેળવીએ, જે ઉપરોક્ત જે પોલિસી ધારક, જે ઉપરોક્ત જે પોલિસી ધારક છે, પોલિસી નંબર સંદર્ભમાં આપ્યા છે, પોલિસી ધારક મારા પિતાશ્રી એન્ટોની ફ્રેન્કે 1988માં જીવન ઉત્સાહ વીમા પોલિસી ખરીદી હતી। એના પિતાશ્રીએ 1988ની સાલમાં, 1928ના વર્ષના સમયગાળામાં એ જીવન ઉત્સાહ વીમા પોલિસી ખરીદેલી હતી, એવી પ્રથમ લીટીમાં પ્રથમ પેરેગ્રાફના એક્ઝામ્પલના ઉદાહરણના પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે। અને નિયમિત રીતે પ્રીમિયમ પણ ભર્યું છે એવો પણ ઉલ્લેખ કર્યો, કે જેને નિયમિત રીતે જે સમયગાળામાં જે નાણાકીય રકમમાં જે પ્રીમિયમ ભરવાનું હતું એ નિયમિત રીતે પ્રીમિયમ પણ ભર્યું છે એવો પણ જે ઉલ્લેખ આજે પ્રથમ પેરેગ્રાફમાં જે એક્ઝામ્પલના કે ઉદાહરણના પત્રમાં કરવામાં વિદ્યાર્થી મિત્રો આવ્યો છે। તેઓશ્રીનું તારીખ ત્રીસમી નવેમ્બર 2017ના રોજ, 30મી નવેમ્બર 2017ના રોજ 67 વર્ષની વયે કુદરતી સંજોગોમાં ઘરમાં જ અવસાન થયું છે। 30મી નવેમ્બર 2017ના રોજ 67 વર્ષની વયે કુદરતી સંજોગોમાં ઘરમાં અવસાન થયું તેની હું જાણ કરું છું, એવું પ્રથમ પેરેગ્રાફમાં જે ઉદાહરણના એક્ઝામ્પલના પત્રમાં જે આપણે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, આ ઉદાહરણના અને એક્ઝામ્પલ પત્રમાં આ રીતના ઉલ્લેખ કરવામાં આવ્યો છે। હવે આપણે એનો બીજો પેરેગ્રાફ છે ઉદાહરણનો અને એક્ઝામ્પલનો બીજો પેરેગ્રાફ એની જોઈએ। પ્રથમ પેરેગ્રાફમાં આપણે જોઈ આ પ્રકારની જે માહિતી જે હતી એને ઉલ્લેખ કરવામાં આવ્યો છે। તો હવે જોશું પોલિસીમાં જણાવ્યા પ્રમાણે, જે પોલિસીમાં જણાવ્યા પ્રમાણે જે જે માહિતી પોલિસીમાં આપી એ પોલિસીમાં જણાવ્યા પ્રમાણે સદગતના વારસદાર તરીકે વીમાની રકમ મેળવવા હું હકદાર છું। એટલે કે વીમાની રકમ જે મળવા હોય વારસદાર તરીકે જે હોય, તો વારસદાર તરીકે જે વીમાની રકમ જે મળે અથવા તો જે રકમ મળવા પાત્ર છે એ વીમાની રકમ મેળવવા હકદાર છું, એવું જે ઉદાહરણના પત્રના એક્ઝામ્પલના પત્રમાં જે બીજા પેરેગ્રાફમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો તે માટે દાવા અંગે જરૂરી ફોર્મ્સ, જે કંઈ ફોર્મ્સ હોય જેની જે એની જે કાર્યવાહી થતી હોય ફોર્મ્સ અને મોકલવા વિનંતી, એવું પણ જે પત્રના એક્ઝામ્પલના એક્ઝામ્પલના પત્રની અંદર કે ઉદાહરણના પત્રની અંદર આપણે અહીંયા ઉલ્લેખ જે કરવામાં આવ્યો છે, આ સાથે સ્વ એન્ટોની ફ્રેન્કના મરણના દાખલાની નકલ પણ બીડે છે, આ પત્ર સાથે એ નકલ પણ બીડે છે એવો પણ ઉલ્લેખ કર્યો છે, કે જે મરણનો દાખલો છે એ મરણના દાખલાની જે નકલ હોય એ મરણના દાખલાની નકલ એ સાથે આ પત્રની સાથે બીડવામાં આવે છે એવો જે ઉદાહરણના કે એક્ઝામ્પલના પત્રમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે।
જ્યાં જ્યાં આપણે પત્ર વિદ્યાર્થી મિત્રો લખતા હોય, જ્યાં જ્યાં પત્ર આપણે સમજતા હોય, આ તો આપણે એક્ઝામ્પલ કે ઉદાહરણનો પત્ર સમજી, પણ જ્યારે જ્યારે કોઈ બી વીમાનો પત્ર હોય કે કોઈ બીજા સંદર્ભનો પત્ર હોય, જે જે પત્ર હોય સંપૂર્ણ ચોક્કસ સ્પષ્ટ અને જે આવશ્યકતા હોય તમામ વિગતો હંમેશા સ્પષ્ટ રાખવાની, સ્પષ્ટ લખવાની, આગ્રહ રાખવાનું, અધૂરી માહિતી કોઈ દી લખવાની નહીં, સંપૂર્ણ માહિતી લખવાનું હંમેશની માટે આગ્રહ રાખો, જેથી કરીને સામેના વ્યક્તિને જે આપણે પત્ર સમજાવવાનો છે, સામેના વ્યક્તિને જે પત્ર આપણે જે મોકલવાનો હોય એને પણ ખ્યાલ આવે કે આ પ્રકારની માહિતી છે, આ પ્રકારની સામેના વ્યક્તિને આવશ્યકતા છે, આ વ્યક્તિને આવી માહિતીની આવશ્યકતા છે, એ ખ્યાલ આવે. તો એવું આપણે જે ખાસમાં ખાસ જે પત્ર, આ તો આપણે ઉદાહરણનો કે એક્ઝામ્પલનો પત્ર સમજી છીએ, પણ જે બી પત્ર, જે બી સંદર્ભ હોય, તો સંપૂર્ણ પત્ર લખવાનો વાણિજ્ય પત્ર વ્યવહાર છે, એ પણ આપણે ખાસ યાદ રાખવું જોઈએ, એ પણ આપણે ભૂલવું ન જોઈએ. તો આપણે બે પેરેગ્રાફ પત્રનો જોયા, હવે આપણે હજી પણ આની અંદર જે છેલ્લી લીટી કે છેલ્લો પેરેગ્રાફ હજી બાકી છે એનો પણ આપણે માહિતી મેળવી લઈ, એની પણ આપણે સમજણ મેળવી લઈએ, એટલે પત્રમાં તમને ખ્યાલ આવે કે હજી પણ કેવા પ્રકારની જે માહિતી મેળવેલી છે. તો એ મેળવવાનો હવે પ્રયત્ન કરી છેલ્લી જે માહિતી પેરેગ્રાફમાં આવી કે આપ તરફથી, જે આપ તરફથી ઝડપથી વળતો જવાબ મળશે, કે આપ તરફથી જે ઝડપથી વળતો જવાબ મળશે અને ત્યારબાદની કાર્યવાહી, જે ત્યારબાદની કાર્યવાહી હોય, ત્યારબાદની જે કાર્યવાહી કરવાની જે હોય, એ ત્યારબાદની કાર્યવાહી સરળતાથી પાર પડશે એવી અપેક્ષા રાખે છે, કે ત્યારબાદની જે કાર્યવાહી છે સરળતાથી પાર પડે એવી અપેક્ષા રાખે છે, આભાર વ્યક્ત કરે છે. અને આપણો વિશ્વાસુ બેડન, જે ફેંક, જે બેડન ફેંક છે એ જે લખે છે, સાથે બિડાણ હોય તો વિદ્યાર્થી મિત્રો બિડાણની આ રીતના આપણે મરણના દાખલાની નકલ અહીં ઉલ્લેખ કર્યો હતો કે દાખલાની નકલ બીડું છું, તો બિડાણની નકલ જોડેલી છે એવું અહીં બિડાણ કરી અને જે કાંઈ હોય એ લખવાનું કે અહીંયા લખેલું છે મરણ દાખલાની નકલ, એવો જે આપનો સિગ્નેચર કરી બ્રેડન ફ્રેન્ક જે છે એ લખે છે. તો આ આપણે પત્ર અહીંયા જોયો વિદ્યાર્થી મિત્રો, તમે આ પત્રની સમજૂતી મેળવી. હવે તમામ પ્રકારની મને જ્યાં જ્યાં વધારાની માહિતી આપવાની આવશ્યકતા હતી, આ વધારાની માહિતી મેં તમને પત્રમાં આપી, નાનામાં નાની માહિતીની મેં સમજૂતી તમને આ પત્રની આપવાનો પ્રયત્ન કર્યો છે. સરળતાથી સરળમાં, સરળ વાક્યમાં જે જે પત્ર તમને સમજાવવાના હતા મેં તમને સરળ ભાષામાં, સરળ શબ્દોમાં જે પત્ર સમજાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. અને એ પણ એક ખાસ તમને યાદ રાખવું કે જે બી પત્ર આપણે સમજી, આ વિડીયો હોય કે આગલો વિડીયો, ને માત્ર ઉદાહરણના ને એક્ઝામ્પલના પત્રો વિદ્યાર્થી મિત્રો સમજતા હોય એ પણ તમારી માહિતી માટે હું યાદ આપી દઉં. તો આ વિડીયોના પત્રો અહીંયા સુધી રાખશું આપણે. હજી પણ આ જ પ્રકરણના ઘણા બધા પત્રો હજી બાકી છે, એ નેક્સ્ટ એટલે આના પછીના વિડીયોમાં આપણે સમજૂતી એ બધા પત્રોની મેળવશું. અહીંયા તમને જેટલી પત્રની સમજૂતી આપી, વ્યવસ્થિત રીતે મેં આપી, એવી જ રીતના આના પછીના જે બી પત્રો બાકી છે એની સમજૂતી પણ આ જ રીતના વ્યવસ્થિત રીતે હું તમને આપીશ. તો આ વિડીયો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખશું, બાકીના નેક્સ્ટ પત્રો આપણે આના પછીના વિડીયોમાં સમજશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.